વાત કરીએ એનેસ્થેશિયા ચાલુ કરી એલએમએ પ્રોસીલ એલએમએફ ચોઇસ ફોર ડે કેર સર્જરી લેપ્રોસ્કોપિક ઓવરઓલ ઇઝ પ્રોસીલ 3 હોય ક્લાસિકલ પ્રોસીલ સુપ્રીમ. સો જે પ્રોસીલ જે હોય 2 લ્યુમન એરવે ગેસ્ટ્રિક ટ્યુબ અપ ટુ 40 ટાઈમ યુઝ કરી શકીએ. સુપ્રીમ હોય ડિસ્પોઝેબલ પ્રીફોર્મ કર્વ હોય. ETT coming out of LMA, that is intubatory fast track, reusable, can be used up to 40 times. Okay, LMA sterilized by autoclaving. Okay, autoclaving થી સ્ટેરિલાઇઝ થાય. ઓકે, તો આમાં જે દેખાય દેટ ઇઝ સૌથી પહેલાં ક્લાસિક પ્રોઝિલ અને સુપ્રીમ. તો જે ક્લાસિક દેખાય બંનેમાં ક્લાસિક પ્રોઝિલ સરખા જ છે. ઓકે, ક્લાસિક પ્રોઝિલ સરખા ફર્સ્ટ જનરેશન. આમાં પાઇલોટ બટન હશે. ઓકે, પ્રોઝિલમાં પાઇલોટ બટન ને પ્રોઝિલમાં 2 હશે. ઓકે, 2 હશે અને સુપ્રીમમાં પીફોર્મ કર્વ હશે. ઓકે, દેન ગુડલ્સ ઓરોફેરિંજિયલ એરવે અનકોન્શિયસ માટે યુઝ કરશે યુ ફોર અનકોન્શિયસ. ઓકે, ટંગફોલને પ્રિવેન્ટ કરશે અને કોન્શિયસમાં યુઝ કરશે નેઝોફેરિંજિયલ એરવે. ઓકે, સાઇઝ ઓફ એલએમએ વાત કરીએ તો ચાઇલ્ડમાં 3, ફિમેલમાં 4, મેલમાં 5, 30 થી 50, 10 થી 20 kg હશે તો 2, 20 થી 30 તો 2.5, 30 થી 50 તો 3. ઓકે, નિયોનેટમાં લેસ દેન 5 kg હોય તો 1, ઇન્ફેન્ટ 5 થી 10 હોય તો 1.5. ઓકે, ધીસ ઇઝ આઈજેલ એલએમએ. ઓકે, થર્ડ જનરેશન LMA, thermal elastic polymer cuff. This is SLIPA. What is SLIPA? Okay, this is SLIPA. Okay, SLIPA દેખાણું, that is streamlined liner of pharynx airway. This is fast track LMA. Okay, આ જોઈએ આ this is fast track LMA. Okay, હવે આપણે પ્રી ઓક્સિજનેશન કરશું બિફોર ઇન્ટ્યુબેશન. 3 minutes of deep breathing, tracheal secretion suction for 10 to 15 seconds at most. અને પેશન્ટ ઓન વેન્ટિલેટર હોય ripped out endotracheal tube all of sudden. Management assess the patient, give bag and mask ventilation, look for spontaneous breathing. ઓકે, પછી જે લેરિંગોસ્કોપની વાત કરીએ એમાં મિલર્સ હોય ચાઇલ્ડમાં દેખાય મિલર્સ અને મેકિન્ટોશ એડલ્ટમાં. મેકોય લેવલ બ્લેડ છે આ. ઓકે, એમાં કર્વ વિથ લેવલ. હવે સીમેક અને વિડીયો લેરિંગોસ્કોપ હોય ACLS રિકમેન્ડેડ ફોર ટ્રોમા. સીમેક વિડીયો હેન્ડ લેફ્ટ સાઇડનો એન્ડ યુઝ કરશું. ઇનસાઇડ ધ રાઇટ સાઇડ ઓફ ધ માઉથ, લેફ્ટ હેન્ડ રાઇટ સાઇડ ઓફ ધ માઉથ. ફોરવર્ડ અપવર્ડ પ્રેશર આપશું અને મોસ્ટ કોમન ઇન્જરી દેટ ઇઝ અપર સેન્ટ્રલ ઇન્સાઇઝર. પોઝિશન કઈ તો સ્નિફિંગ, મોર્નિંગ વોલ અને બાર્કિંગ ડોગ પોઝિશન. સ્ટેપ્સ કયા તો પહેલું આપણે પોઝિશન કરશું. ઓકે, પહેલું પોઝિશન. બીજું લેરિંગોસ્કોપ એટ રાઇટ કોર્નર, સ્વાપ ઓફ ધ ટંગ રાઇટ ટુ લેફ્ટ. અને લાઇટ લેરિંગોસ્કોપ પુટ ETT એટલે પોઝિશન લેરિંગોસ્કોપ રાઇટ કોર્નર, સ્વાપ ઓફ ધ ટંગ લાઇટ લેરિંગોસ્કોપ પુટ ETT. ઓકે, હવે આપણે બીજી વાત કરીએ દેટ ઇઝ ETT દેટ ઇઝ કન્ફર્મ પ્લેસમેન્ટ બેસ્ટ ETCO2. હવે એન્ડોટ્રિકિયલ ટ્યુબની વાત કરીએ તો આ PVC પાઇપ છે. ઓકે, મર્ફી આયા કફ છે, ધીસ કફ અહીંયા મર્ફી આયા છે અને ધીસ પાઇલોટ બટન ને એવું. ઓકે, તો જે કફ હોય સબગ્લોટિક સ્ટેનોસિસ કરે તો અનકફ યુઝ કરશું ચિલ્ડ્રનમાં. અને આ જે છે લો પ્રેશર હાઈ વોલ્યુમ કફ હશે બેસ્ટ ETCO2 કેપ્નોગ્રાફી પોઝિશન. ઓકે, અને ઓપ્ટિમલ પોઝિશન કે 2 cm ફ્રોમ ધ કરીના. ઓકે, પ્રિવેન્ટ એસ્પિરેશન લો પ્રેશર હાઈ વોલ્યુમ કફ એસ્પિરેશન પ્રિવેન્ટ કરવા. મેલમાં 8 થી 9, ફિમેલમાં 7, 8, ચાઇલ્ડમાં 3, 4, અનકફ ચિલ્ડ્રનમાં યુઝ કરીએ. ઓકે, પછી આપણે ઓકે કન્ફર્મ પ્લેસમેન્ટ ઓલ્સો કન્ફર્મ બાય બેસ્ટ ETCO2 પણ ઓસ્કલ્ટેશન ચેસ્ટ રાઇઝ બાયલેટરલ બ્રેથ સાઉન્ડથી કરીએ છીએ. ઓકે, ધીસ ઇઝ RAE ટ્યુબ. ડેન્ટલ સર્જરીમાં યુઝ કરીએ ઇટ ઇઝ નોર્થ. ઓકે, નોર્થમાં વાત કરીએ તો દાંતનો યુઝ કરીએ કે નોર્થ આવે સાઉથમાંથી આપણે PNS સર્જરીમાં યુઝ કરીએ. ઓકે, ધીસ ઇઝ ટાઇલેટ, ધીસ ઇઝ બુગી બ્લુ ફેસિલેટ એન્ડોટ્રિકિયલ ટ્યુબ ઇન્સર્શન. પછી મેન્યુઅર અને જોઈ લઈએ. ઓકે, તો ધીસ ઇઝ સ્નિપિંગ પોઝિશન. સ્નિપિંગ પોઝિશન કઈ આરિયા એટલે એમાં શું છે ફ્લેક્શન ઓફ ધ સર્વાઇકલ સ્પાઇન, એક્સટેન્શન એટ એટલાન્ટો ઓસિપેટલ યસ, એક્ઝિયલ નો. રેમ હેલ્પ પોઝિશન ઓબીસ પેશન્ટ, ધીસ ડબલ લ્યુમન ET ટ્યુબ સિંગલ લંગ વેન્ટિલેશન માટે. This is Celix maneuver, record pressure to prevent aspiration, rapid sequencing intubation. This is Larson maneuver, laryngospasm માટે. ઓકે, અને 100% O2 લેરિંગો લાઇટ માઇક્રોસ્કોપી કરશું અને પ્રોપોફોલ આપશો. ઓકે, પ્રોપોફોલ આપશો. કે લાર્સન્સ મેન્યુઅર આ દેખાય અહીંયા સ્ટાઇલોડ પ્રોસેસમાં મૂકીને. ધીસ ઇઝ લાર્સન સેલિક્સ તો record thyroid pressure. ઓકે, અને ફ્લેક્શન સ્નિફિંગ પોઝિશન તો ફ્લેક્શન એટ ધ આપણે કયું ફ્લેક્શન ઓફ ધ નેક અને એક્સટેન્શન ઓફ ધ હેડ. ઓકે, નેકનું ફ્લેક્શન, હેડનું એક્સટેન્શન. ઓકે, અને ઇટ ઇઝ એટલાન્ટો ઓસિપેટલ. ઓકે, ડિફિકલ્ટ ઇન્ટ્યુબેશન વાત કરીએ તો જે મલમપટ્ટી સ્કોર હોય એને આપણે યુઝ કરીએ ડિફિકલ્ટ ઇન્ટ્યુબેશનમાં. નીટમાં આવ્યો હતો. તો પહેલું વાત કરીએ તો કમ્પ્લીટ યુવ્યુલા. કમ્પ્લીટ યુવ્યુલા દેખાય છે અને પૂછ દેખાય સોફ્ટ પેલેટ, હાર્ડ પેલેટ ને બધા. યુવ્યુલા આખું કમ્પ્લીટ દેખાશે, ટીપે દેખાશે. આમાં ટીપ નહીં દેખાય. ઓકે, નો ટીપ ઓફ યુવ્યુલા વિઝ્યુલાઇઝ. પૂછ સ્ટ્રક્ચર આમ ઇઝી કહેવાય ઇન્ટ્યુબેશન, મોડરેટ, ડિફિકલ્ટ અને વેરી ડિફિકલ્ટ. ડિફિકલ્ટમાં ઓનલી બેઝ ઓફ યુવ્યુલા સીન, દેર ઇઝ નો સોફ્ટ પેલેજ ઇઝ સીન. ઓકે, આમાં સોફ્ટ અને હાર્ડ દેખાશે, આમાં નહીં દેખાય. પછી આ કોર્મેક લેહાને ગ્રેડિંગ, દેટ ઇઝ લેરિંગોસ્કોપી ગ્રેડિંગ, કોરમાન લેહાને.
એમાં 1માં એકદમ પ્રોપર દેખાશે, પછી 2માં નાનું થઈ જશે, 3માં આવી રીતે છે ને 4માં તો એકદમ જતું રહેશે. ઓકે, 1 2 3 4. ઓકે, પછી આપણે ઇન્ટ્યુબેશન કેમાં પ્લાન કરીએ? પ્લાન ઇન્ટ્યુબેશન ઓબીઝ હોય, બિયર્ડેડ હોય, ઓબીઝ, બિયર્ડ, એડેન્ટ્યુલસ, સ્નોરર, એલ્ડરલી અને નેક સર્કમફરન્સ મોર દેન 40. ઓકે, ઓબીઝ હોય, બિયર્ડ હોય, એડેન્ટ્યુલસ હોય, સ્નોરર હોય, એલ્ડરલી હોય અને નેક સર્કમફરન્સ મોર દેન 40 હોય, એમાં આપણે પ્લાન્ટ ઇન્ટ્યુબેશન ફોલો બાય ફાઇબર ઓપ્ટિક ઇન્ટ્યુબેશન. ઓકે, ફિંગર બ્રેડ્થ કહીએ, ફિંગર બ્રેડ્થ એમાં ટીએમ જે હશે મોર દેન 3 ફિંગર હશે. ટેમ્પોરોમેડિબ્યુલર જોન મોર દેન 3 ફિંગર બ્રેડ્થમાં. થાઇરોમેન્ટલ ડિસ્ટન્સ મોર દેન 6.5. સ્ટર્નોમેન્ટલ ડિસ્ટન્સ નોર્મલી મોર દેન 13 સેન્ટીમીટર. ઓકે, થાઇરોમેન્ટલ 6.5, આમાં મોર દેન 13. ઇન્ટ્યુબેશન ડિફિકલ્ટ ઇન્ટ્યુબેશન હોય તો પ્લાન એબીસીડી, આપણે એબીસીડી પ્લાન. એ શું હોય તો ફેસ માસ્ક વેન્ટિલેશન કરશું, ટ્રિકેલ ઇન્ટ્યુબેશન કરશું. ઓકે, ડાયરેક્ટ અને વિડિયો લેરિંગોસ્કોપીથી અને મેક્સિમમ 3+1 અટેન્ડ, પ્રી ઓક્સિજનેટ 3 મિનિટ 100% O2. ઓકે, ડાયરેક્ટ વિડિયો લેરિંગોસ્કોપ. પછી એ નહીં થાય તો સેકન્ડ જનરેશન સુપ્રાગ્લોટિક એરવે ડિવાઇસ આપશું, મેક્સિમમ 3 અટેન્ડ. પછી એ નહીં થાય તો ફેસ માસ્ક, અને એનાથી નહીં થાય તો ફ્રન્ટ ઓફ નેકને એસેસ કરીને થાઇરોઇડોટોમી. તો પહેલાં ફેસ એન્ડ માસ્ક વેન્ટિલેશન એન્ડ ટ્રિકેલ ઇન્ટ્યુબેશન. ઓકે, વિડિયો લેરિંગોસ્કોપ, ડાયરેક્ટ અને વિડિયો. એ નહીં થાય તો સેકન્ડ જનરેશન સુપ્રાગ્લોટિક એરવે ડિવાઇસ. એ નહીં તો ફેસ માસ્ક, એ નહીં તો થાઇરોઇડોટોમી. અને રેસ્પિરેટરી ઇન્સફિશિયન્સી ઇન સાઇન, હાઇપોક્સિયા, ઇન્સ્પાયરેટરી સ્ટાઇડર એન્ડ ઇનિબિલિટી ટુ સ્પીક. હવે આ દેખાય છે સેન્ટ્રલ લાઇન ટ્રિપલ લ્યુમન કેથેટર. સેન્ટ્રલ લાઇન બેસ્ટ ઇન્વેસ્ટિગેશન કહીએ તો દેટ ઇઝ ચેસ્ટ એક્સરે. સુપિયર વેને કેવા ટીપ ઓફ સુપિયર વેના રાઇટ એટ્રિયમ જંક્શનમાં જોવા મળશે, ચેસ્ટ એક્સરે કરશું. મોસ્ટ કોમન વેન સેન્ટ્રલ લાઇનમાં તો ઇન્ટરનલ જ્યુગ્યુલર વેન, મોસ્ટ કોમન વેન ફોર ટીપી વેન તો સબક્લેવિયન વેન. મેક્સિમમ રિસ્ક ઓફ ન્યુમોથોરેક્સ કહે તો સબક્લેવિયન વેનમાં મેક્સિમમ રિસ્ક ઓફ ન્યુમોથોરેક્સ. અને ઇન્ફેક્શન અથવા થ્રોમ્બેક્સિસનો મેક્સિમમ રિસ્ક કેમાં? ઇન્ફેક્શન થ્રોમ્બોસિસ તો ફેમોરલ વેન. ઓકે, હવે આ છે કીમોપોટ પોર્ટાકેથ ફોર કીમોથેરાપી. આમાં શું? ડિક્રીઝ રિસ્ક ઓફ ઇન્ફેક્શન, ડિક્રીઝ એક્સપોઝર એન્ડ ડિક્રીઝ હેન્ડલિંગ. ઓકે, ડિક્રીઝ રિસ્ક ઓફ ઇન્ફેક્શન, એક્સપોઝર, હેન્ડલિંગ, કીમોપોટ, પોર્ટાકેથ. આમાં સેલ્ફ સીલિંગ સિલિકોન પોટ. પછી ધીસ ઇઝ ટનલ કેથેટર. આ દેખાય, ધીસ ઇઝ ટનલ કેથેટર. ઓકે, પર્મા કેથે, હિકમેન્સ કેથેટર, ડાયાલિસિસ, ટીપીએન અને કીમોથેરાપી માટે. ડાયાલિસિસ, ટીપીએન અને કીમોથેરાપી માટે ટનલ કેથેટર, પર્મા કેથ, હિકમેન્સ કેથેટર. આમાં ધીસ ઇઝ ડેક્રોન કપ હોય, ડેક્રોન કપ હોય. ઓકે, હવે ધીસ ઇઝ સ્વાન ગેન્જ, પીસીડબ્લ્યુપી કેથેટર, કોર ટેમ્પરેચર અને પીસીડબ્લ્યુપી માટે. ઓકે, પીસીડબ્લ્યુપી મેજર કરવા, સ્વાન ગેજ, પીસીડબ્લ્યુપી. પીસીડબ્લ્યુ શું છે? સરોગેટ માર્કર ઓફ લેફ્ટ વેન્ટ્રિકલ પ્રેશર. ઓકે, લેફ્ટ વેન્ટ્રિક્યુલર ફંક્શન ખબર પડે એમ. ઓકે, આઈડિયલી કેવું તો પલ્મોનરી આર્ટરી, બટ મોસ્ટ કોમનલી યુઝ લોઅર એન્ડ ઓફ ઇસોફેગસ. પછી આ જે માથા ઉપર રાખેલું ધીસ ઇઝ બાયસ્પેક્ટોરલ ઇન્ડેક્સ. ઓકે, બાયસ્પેક્ટોરલ ઇન્ડેક્સ. ઓકે, ફ્રન્ટલ પ્રોસેસ EEG, ડેપ્થ ઓફ એનેસ્થેસિયા માટે 0, 40 થી 60 અને 100 હોય તો ફૂલી એવક, 0 હોય તો કોમા, 40 થી 60 હોય તો એનેસ્થેસિયા, ડેપ્થ ઓફ એનેસ્થેસિયા માટે. ઓકે, ડેપ્થ ઓફ એનેસ્થેસિયા માટે ફ્રન્ટલ પ્રોસેસ EEG. હવે TPN વાત કરીએ તો 20 30 50. 20 30 50, 20 મતલબ પ્રોટીન ફેટ કાર્બ, TPN મોર દેન 1 kg પર ડે વેઇટ ગેઇન થાય, દેટ ઇઝ ફ્લુઇડ ઓવરલોડ થઈ જાય. ઓકે, મોર દેન 1 kg થઈ ગયું એક જ દિવસમાં તો ફ્લુઇડ ઓવરલોડ. અને વેઇટ ગેઇન ક્યારે થશે? આફ્ટર 6 days. ઓકે, આફ્ટર 6 days. રીફીડિંગ સિન્ડ્રોમ એટલે કંપન ઘટશે, ડિક્રીઝ પોટેશિયમ, મેગ્નેશિયમ, ફોસ્ફેટ અને ઝિંક અને B12 ડેફિશિયન્સી. મોસ્ટ કોમન મેટાબોલિક કોમ્પ્લિકેશન કે તો ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ. ઓકે, મેટાબોલિક કોમ્પ્લિકેશન કે એને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઇઝ મોસ્ટ કોમન મેટાબોલિક કોમ્પ્લિકેશન. ઓકે, હવે ધીસ ઇઝ ન્યુરોમસ્ક્યુલર મોનિટર. આજે દેખાય ધીસ ઇઝ ન્યુરોમસ્ક્યુલર મોનિટર. ઓકે, ન્યુરોમસ્ક્યુલર મોનિટર. અને ધીસ ઇઝ પલ્સ ઓક્સીમેટ્રી, બિયર એમ્બાટલોટ, ઓક્સીમોગ્લોબિન, ઇન્ફ્રારેડ અને ડીઓક્સી હોય તો રેડ લાઇટ. ઓક્સી ઇન્ફ્રારેડ. ઓકે, ફોલ્સ લો હોય તો મિથ હિમોગ્લોબિનેમિયા 85% ફોલ્સ લો મિથ. અને ફોલ્સ હાઈ તો કોહિમોગ્લોબિન, કોઓક્સીમેટ્રી. કોહિમોગ્લોબિન, કોઓક્સીમેટ્રી. મોસ્ટ કોમન નવ આપણે યુઝ કરશું ન્યુરોમસ્ક્યુલર મોનિટરમાં, દેટ ઇઝ અલ્નર નર્વ, એડક્ટર પોલેસિસ. સેકન્ડ મોસ્ટ ફેશિયલ ઓર્બિક્યુલારિસ ઓક્યુલી. એક્સ્ટુબેશન TOF મોર દેન 0.9. સ્ટિમ્યુલસ તો TOF 0.52 વર્જ. અને ટેટેનિક 50. આમાં જોઈ લઈએ નોન ડિપોલરાઇઝિંગ અને નો ડ્રગ હોય તો ટ્રેન ઓફ 4 -R 1.0. પછી નોન ડિપોલરાઇઝમાં ફેઝ 1 2. નોન ડિપોલરાઇઝમાં ફેડ થઈ જશે. ઓકે, ટ્રેન ઓફ 4 0.4. આમાં ટ્રેન ઓફ 4 -R 1 થઈ જશે પણ ડિમિનિશ થઈ જશે અને આમાં ફેડ થઈ જશે. તો વાત કરીએ નોન ડિપોલરાઇઝિંગમાં શું થશે? એમાં ફેડ થઈ જશે 0.4. આમાં 0.1 જ હતું. ડિપોલરાઇઝ 1 2. 1માં તો 1 જ રહેશે પણ થોડું ડિમિનિશ થઈ જશે અને આમાં ફેડ થઈ જશે પણ 0.4. ઓકે, એવું થઈ જશે. ઓકે, હવે મેપલ્સન સિસ્ટમ ઓફ ધી સર્કિટની વાત કરીએ ABCDEF. ઓકે, તો એ સર્કિટ છે મેપલ્સન એ સ્પોન્ટેનિયસ વેન્ટિલેશન માટે નામ શું છે? એનું નામ છે
મેગિલ્સ કોએક્ઝિયલ લેગ સર્કિટ, એમાં શું હશે એડજસ્ટેબલ રિલીફ વાલ્વ. ઓકે, એ ફોર એડજસ્ટન્ટ હશે, એડજસ્ટન્ટ પ્રેશર રિલીઝ વાલ્વ. ફ્રી ગ્રેસ ફ્લો હોય દૂર હશે, આપણે એડજસ્ટન્ટ. બી મતલબ બોથ ક્લોઝ, એપીએલ એન્ડ એફજીએફ. સીમાં કોરુગેટેડ ટ્યુબ જ નહીં હોય, નો કોરુગેટેડ ટ્યુબ. ઓકે, એ થઈ ગયું સી. પછી ડીમાં વાત કરીએ, ડી એટલે ડિસ્ટન્સ છે. ઓકે, એપીએલ ઇઝ ડિસ્ટન્ટ, એફજીએફ નથી, એપીએલ ડિસ્ટન્ટ. ઓકે, બેન્સ, ડી ઇઝ બેન્સ સેમી ક્લોઝડ અને ધીસ ઇઝ ફોર કંટ્રોલ વેન્ટિલેશન. ઈ અને એફ, ઈ આયર્સ, એફ માઇકલ જેક્સન કો ફિમેલ પસંદ હે એક્ઝન રીસ. ઓકે, એપીએલ નહીં હોય આમાં એફમાં અને ઈમાં નહીં હોય એપીએલ. ઓકે, એફજીએફ જ ચિલ્ડ્રનમાં યુઝ કરીએ. ઓકે, પછી બેપલ સેલ સીડી વાત કરીએ, એમ્બુબેક આર્ટિફિશિયલ મેન્યુ બ્રીથિંગ યુનિટ, સ્પોન્ટેનિયસ કહી દીધું, મેકિલ લેક્સ અને કંટ્રોલમાં બેન્સ. ઓકે, આ થઈ ગયું. પછી એરવે ડિવાઇસની વાત કરીએ અને પછી અમુક ક્વેશ્ચન. ઓકે, સો O2 ડિલિવરી ડિવાઇસની મેક્સિમમ O2 ફેસ માસ્ક વિથ રિઝર્વાયર્સ, કન્વેન્શનલ O2 ડિલિવરી તો મેક્સિમમ રેટ 15 લીટર પર મિનિટ NRBM. ઓકે, મેક્સિમમ ડિલિવરી ફેસ માસ્ક વિથ રિઝર્વિયરમાં. અને કન્વેન્શનલ O2 ડિલિવરી મેક્સિમમ રેટ 15 લીટર પર મિનિટ NRBM. O2 ડિલિવરી ડિવાઇસની વાત કરીએ તો નેસલ પ્રોંગ કેન્યુલા એનું કેટલું છે. પછી બીજો નંબર દેખાય હડસન માસ્ક. ઓકે, મીટર એ પહેલાં પછી હડસન માસ્ક કે પછી વેન્ટ્યુરી ડિવાઇસ, પછી નોન NRBM છે, પછી હાઈ ફ્લો નેઝલ કેન્યુલા NIV CPAP. ઓકે, ફ્લો રેટ હશે આનો 5, 10, 15. ઓકે, 5, 10, 15 આવી રીતે કરીએ. દરીશ 5 ml, 10 ml પર 15, પછી 60 અને અનલિમિટેડ. પછી કેટલું 40, 60, 60, 85 to 90, 100 અને 100. કેટલું 40, 60, 60. ઓકે, 40, 60, 60, 85 to 90, પછી 100 અને 100. ઓકે, આટલું ઓટો સેચ્યુરેશન થઈ જશે. અને નેઝલ પ્રોંગ બધા ફ્લો રેટ કે હડસન માસ્ક પછી વેન્ચુરીમાં યાદ રાખવું. પ્રિસાઇઝ O2 ડિલિવરી, ફિક્સ્ડ O2 ડિલિવરી COPDમાં. અને હાઈ ફ્લો નેઝલ કેન્યુલામાં આપણે 60 અને 100 કીધું, પણ એમાં હ્યુમિડિફિકેશન હશે, મે ડિલે ઇન્ટ્યુબેશન. હ્યુમિડિફિકેશન હશે જે ઇન્ટ્યુબેશનને ડિલે કરશે. ઓકે, પીપ પોઝિટિવ પીપ હશે એમાં. ઓકે, આ નોન ઇન્વેઝિવ CPAP વાળી 100% આ દેખાય, CPAP વાળું 100% O2 સેચ્યુરેશન. તો O2 સિલિન્ડર વાત કરીએ, હાઈ પ્રેશર સર્કિટ તો બ્લેક એન્ડ વ્હાઇટ હોય દેટ ઇઝ O2. બ્લેક એન્ડ વ્હાઇટ ઇઝ O2. બ્લેક એન્ડ વ્હાઇટ જે દેખાય છે બ્લેક એન્ડ વ્હાઇટ O2 હશે. એ O2માં પિન ઇન્ડેક્સ કેટલો 2.5. ઓકે, નાઇટ્રસ ઓક્સાઇડમાં 3.5. પછી N2O પ્લસ O2, N2O2 દેટ ઇઝ 7 હશે, એને કહેવાય એન્ટોનોક્સ હાઈ પ્રેશર સિસ્ટમ. પછી આ શું છે બ્લેક એન્ડ વ્હાઇટ અને ગ્રે, ધીસ ઇઝ એર, એરમાં બધું હોય. અને CO2 દેખાયા તો 1 અને 6, આ 1.5, એર 1.5, O2 શું 2.5, N2O 3.5, N2O 7 મોર દેન 7.5, 2 6 લેસ દેન 7.5. ઓકે, પછી આ ઓક્સિજન વાત કરીએ તો આમાં કેવી રીતે પિન ઇન્ડેક્સ સેફ્ટી સિસ્ટમ કહેવાય. પિન ઇન્ડેક્સ તો 1, 2, 3 હશે, 7, 4, 5, 6 આવી રીતે. તો જો વચ્ચે ખાલી 7માં જો આપણે તો N2O પ્લસ O2 થઈ જાય તો 7 ક્યાં છે અહીંયા, તો એન્ટોનોક્સ થઈ ગયું, N2O પ્લસ O2 થઈ ગયું, આ તે થઈ ગયું. પછી 2 અને 5 અને 1 અને 5, તો પહેલાં 2 અને 5 O2 છે, 2 અને 5 ઇઝ O2, તો 2 and 5 થઈ ગયું. પછી નાઇટ્રસ ઓક્સાઇડ 3 અને 5. ઓકે, તો 3 અને 5, એર 1, 5 અને કાર્બન ડાયોક્સાઇડ 1 અને 6. ઓકે, પાઇપલાઇન વાત કરીએ તેમાં કઈ સેફ્ટી સિસ્ટમ છે, દેટ ઇઝ ડાયામીટર ઇન્ડેક્સ સેફ્ટી સિસ્ટમ. ઓકે, તો બંનેની અલગ અલગ છે, આમાં પિન ઇન્ડેક્સ છે, આમાં ડાયામીટર ઇન્ડેક્સ સેફ્ટી સિસ્ટમ DISS. ઓકે, વ્હાઇટ O2, બ્લુ NO2, બ્લેક એર. ઓકે, વ્હાઇટ કરીએ તો વ્હાઇટ O2 માટે, પછી આ N2O માટે, પછી એર માટે અને વેક્યુમ માટે. ઓકે, પછી ધીસ ઇઝ નીડલની વાત કરીએ તો ઇટ ઇઝ 14. સૌથી પહેલાં પિંકી યાદ રાખો 20, 18 ગ્રીન સિગ્નલ, 17 વ્હાઇટ, 16 ગ્રે, 14 ઓરેન્જ, 22 બ્લુ, 24 યલો અને 14. ઓકે, અને 26 વાયોલેટ. તો વાયોલેટ સૌથી વધારે ગોજ છે, એમાં 10 ml પર મિનિટ હશે. ઓકે, 10 ml પર મિનિટ. આમાં ડબલ કરી આમાં હશે 20 ml પર મિનિટ. યલોમાં 10 + 20, 30 ml પર મિનિટ. બ્લુમાં 30 + 20 કરશું એટલે 50 ml મિનિટ. 18માં 80 અથવા આઈડિયલ 96 અથવા 103 જે હોય મેઇન 103, પછી એવી રીતે આન્સર. પછી 80 50 કરો 130, પછી 210 અને 270 હશે. ઓકે, પછી લેન્થ ઓફ NG ટ્યુબ યાદ કરીએ તો નોઝ ઇયર જીફોઇડ એડલ્ટમાં, પછી ચિલ્ડ્રનમાં વાત કરીએ નોઝ ઇયર મિડ પોઈન્ટ બિટવીન અમ્બિલિકસ જીફોઇડ. ઓકે, ધીસ ઇઝ ફોલિસ કેથેટર. ઓકે, ગોરી ફ્રોમ પ્લન્જન, ગ્રીન ઓરેન્જ રેડ યલો પર્પલ. ઓકે, ગ્રીન ઓરેન્જ રેડ યલો પર 14 16 18 20 22 24 ઇન્સર્ટેડ એટ 60 ડિગ્રી ઇન ફાઉલર પોઝિશનમાં. રિજનલ નવ બ્લોક વાત કરીએ, ધીસ ઇઝ એન્ટિયર ઇથમોઇડલ નવ બ્લોક. આ એન્ટિયર ઇથમોઇડલ છે, એ મેઝોસિલિયરી છે. અહીંયા કરીએ તો ઇન્ટરસ્કેલેની બ્લોક શોલ્ડર અને અપર આર્મમાં આપી. ઓકે, શોલ્ડર અપર આર્મમાં અલ્નર નર્વ સ્પેડ. ઓકે, ક્વેશ્ચન પૂછે કઈ નર્વ સ્પેડ, તો અલ્નર નર્વ, બ્લેક એકેલ પ્લેક્સસ, રૂટ અને ટ્રંક.
એ સુપ્રાક્લેવિક્યુલર નર્વ બ્લોક, અપર આર્મ સર્જરી, રિસ્ક ઓફ ન્યુમોથોરેક્સ ફ્રેનિક નર્વ. સુપ્રાક્લેવિક્યુલરમાં રિસ્ક ઓફ ન્યુમોથોરેક્સ ફ્રેનિક નર્વ અપર આર્મ સર્જરીમાં યુઝ કરીએ. અપર આર્મ, શોલ્ડર અને અપર આર્મ, ટ્રંક અને ડિવિઝન, રૂટ ટ્રંક ડિવિઝન. ઓકે, કોડલ એનેસ્થેસિયા લેસ ધેન 8 યર, સેક્રલ હાઇટસ ઓપન, S3 S4 લેવલ પંચરિંગ, S3 S4 લેવલ પંચરિંગ કરશું. ઓકે, હવે અમુક ક્વેશ્ચન વાત કરીએ કે એડમિનિસ્ટ્રેશન ઓફ સબએરેક્નોઇડ બ્લડ ઇન પેશન્ટ, ઓકે, અ હાયર દેન એક્સપેક્ટેડ લેવલ ઓફ સબએરેક્નોઇડ નાખ્યું ને વધારે એનેસ્થેસિયા થઈ ગયું. કઈ કન્ડિશનમાં છે? એક્સેપ્ટ તો પ્રેગ્નન્સીમાં થાય, એસઆઈટીસમાં થાય એવું કન્ડિશન, શોર્ટ પેશન્ટમાં થાય, પણ કેમાં નહીં થાય? તો ફિમેલમાં નહીં થાય. ઓકે, તો લેવલ ઓફ એનેસ્થેસિયા માટે ફેક્ટર કયા રિસ્પોન્સિબલ હે? તો પેશન્ટ રિલેટેડ દેટ ઇઝ હાઇટ ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ લેવલ ઓફ એનેસ્થેસિયા. ઓકે, એનો મતલબ કે છોટીઓ હશે તો એને એનેસ્થેસિયા વધારે હશે. ઓકે, હાઇટ પ્રમાણે. પછી CSM વોલ્યુમ ઇઝ યુનિવર્સલી પ્રોપોર્શનલ. પછી પ્રેગ્નન્સી ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ, એટલે હતું ફેક્ટર આપણે કીધું. પછી કે ઇપિડ્યુરલ ઇન્જેક્શન આફ્ટર સ્પાઇનલ ડ્રગ એડમિનિસ્ટર, કે માની લે સ્પાઇનલ એનેસ્થેસિયા આપ્યું, ભાઈ પાછળ આપણે ઇપિડ્યુરલ આપી, તો એ પ્રોસિજરલ કહેવાય ફેક્ટર રિસ્પોન્સિબલ છે. ડ્રગ તો વોલ્યુમ જેટલી આપી એટલી એના લેવલ ઓફ ઇન્જેક્શન ઉપર ડિપેન્ડ કરે. ઓકે, આ હતા ફેક્ટર. હવે અહીંયા જો સ્પાઇનલ બ્લોક હતું અને પછી ડ્રગ આપી તો એ ફેક્ટર કરશે રિસ્પોન્સિબલ. ઓકે, પછી આ ઇન્ટરસ્કેલની દેખાય તો એના રિલેટેડ કયા સાચા છે? તો એનેસ્થેસિયા ઓફ શોલ્ડર એન્ડ અપર આર્મ કીધું હતું, બરાબર. એનેસ્થેસિયા અલ્નર બોર્ડર તો આપણે કીધું એ સ્પેડ થઈ જાય. રિસ્ક ઓફ ફ્રેનિક યસ 100%. ઓકે, 100% હશે. ઓકે, અને પોસિબલ હોર્નર સિન્ડ્રોમ બાય સ્પ્રેડ ટુ ધ સિમ્પેથેટિક ચેન, યસ, ધીસ ઇઝ ઓલ્સો કરેક્ટ. ઓકે, અપર લિમ્બના બ્લોક કરીએ એ જોઈ લઈએ. તો ઇન્ટરસ્કેલેની હમણાં જ વાત કરી, રૂટ ઓફ બ્રેકિયલ પ્લેક્સસ, રૂટ ટ્રંક, અપર શોલ્ડર, હ્યુમરસ અલ્નર નર્વ સ્પેડ અને ફ્રેનિક 100%. સુપ્રા ક્લેવિક્યુલરની વાત કરીએ, દેટ ઇઝ ડિસ્ટલ ટ્રંક. ઓકે, લોઅર હ્યુમરસ અને ફોરઆર્મ માટે. ઓકે, ફ્રેનિક નર્વ પાલ્સી 40 થી 60%, ન્યુમોથોરેક્સ 2%. એક્સિલરી કોડમાં ફોરઆર્મ સર્જરી માટે એક્સિલરી મસ્ક્યુલોક્યુટેનિયસ નર્વ. ઓકે, મસ્ક્યુલોક્યુટેનિયસ નર્વ. હવે બુપીવા કોઈને આપીને 0.25% બુપીવા કેને આપી? પેશન્ટ થઈ ગયું એજિટેટેડ, સીઝર થઈ ગયા, એને કોન્શિયસનેસ. યોર ફર્સ્ટ સ્ટેપ ઇન ધ મેનેજમેન્ટ ઓફ ધીસ પેશન્ટ. શું હશે પહેલું સ્ટેપ મેનેજમેન્ટનું? તો પહેલું તો આપણે ઇન્જેક્ટિંગ સ્ટોપ કરી દઈશું, પણ એના સિવાય કયું? તો માની લે ડ્રગ આપણે સબએરેક્નોઇડ સ્પેસમાં આપીને તો સીઝર કરશે, એ યાદ રાખો. અને આપણે વર્ટિબ્રલ લેવલે આપી બીજા તો લોકલ એનેસ્થેટિક ટોક્સિસિટી થશે. જો સીવીએસ થાય ને, સીવીએસ બુપીવા કેન વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશન કરે તો 20% ઇટ્રાલિપિડ આપી દઈએ. ઓકે, આમાં વેન્ટ્રિક્યુલર ફિબ્રિલેશનનો મેન્શન નથી, સીઝરનો છે. અને જો CNS હશે ને તો લિગ્નોકેન, પણ આમાં સબએરેક્નોઇડ છે તો સીઝર કીધું, એજિટેટેડ સીઝર. તો આમાં સીઝરનો મતલબ આવી ગયો. એનો મતલબ કે આ લેવલે આપેલી છે તો આપણે શું કરશું? એરવે ઇસ્ટેબ્લિશ કરશું. ગીવ O2 વાયા ફેસ માસ્ક, 100% O2 વાયા ફેસ માસ્ક. ઓકે, ભાઈ આ ક્વેશ્ચન જોઈ લઈએ. બચ્ચાવાળો હમણાં જ કર્યો કે 5 યર્સ બચ્ચો એને હાઇટલ સર્જરી કરવી હતી, કયું કરેક્ટ? ચાન્સ ઓફ ડ્યુરલ પંચર વિથ ધ પ્રોસિજર. ઓકે, ના નહીં થાય. કેમ નહીં થાય? કારણ કે આમાં આપણે S4 S5 લેવલે આપશું અને પછી ત્યાંથી S2 જશું, એટલે ડ્યુરલ પંચર નહીં થાય. લેસ ચાન્સ ઓફ ઇન્ફેક્શન, ના, ઇન્ફેક્શન તો વધારે જ હોય. કેન બી યુઝ ફોર પેઇન મેનેજમેન્ટ, યસ, પેઇન મેનેજમેન્ટ જ કરીએ. અને ઇઝી ટુ પરફોર્મ, નો. બચ્ચા નહીં કરવા દે એટલે ઇઝી નહીં હોય. ઓકે, પછી ડાયરેક્ટ અહીંયા જોઈએ, આ પેલા કેસ જોઈએ પછી આ પ્રેગ્નેન્ટ પેશન્ટ હતું, ડેવલપ ડિફિકલ્ટી બ્રીથિંગ આફ્ટર એડમિનિસ્ટ્રેશન ઓફ સ્પાઇનલ એનેસ્થેસિયા. શું કીધું? ડિફિકલ્ટી બ્રીથિંગ આફ્ટર સ્પાઇનલ એનેસ્થેસિયા વિથ સિવિયર હાઇપોટેન્શન. કયું ડિસ્ક્રાઇબ કરે આ સિચ્યુએશનને? ઓકે, તો ટોટલ હાઈ સ્પાઇનલ લોકલ એલર્જી. ઓકે, તો આપણે પેલા કેસ હવે આ જોઈ લીધું. તો જો યાદ રાખવાનું કે રિજનલ એનેસ્થેસિયા કયું? તો સ્પાઇનલ ઇપિડ્યુરલ. તો સ્પાઇનલ હોય ને એમાં આપણે ઓછું વોલ્યુમ યુઝ કરી, લેસ વોલ્યુમ ઇઝ યુઝડ. તો પેશન્ટ વિલ હેવ હાઇપોટેન્શન, બ્રેડિકાર્ડિયા નોર્મલી. ઓકે, પણ હાયર દેન એક્સપેક્ટેડ વધારે પડતું આપી દઈએ ને હાઈ સ્પાઇનલ તો શું થશે? પેશન્ટને હેવીનેસ ઓન ચેસ્ટ હશે, પણ દેર ઇઝ નો ડાયફ્રામેટિક પેરાલિસિસ. અને આ જે છે હેવીનેસ ચેસ્ટ ઇઝ ડ્યુ ટુ પાલ્સી ઓફ ઇન્ટરકોસ્ટલ મસલ. પણ વેન ઇપિડ્યુરલ આપે ને, ઇપિડ્યુરલ માઇગ્રેટ ટુ સબએરેક્નોઇડ સ્પીડ, લાર્જર વોલ્યુમ અને ટોટલ સ્પાઇનલ એનેસ્થેસિયાને લીધે થાય. ઓકે, ટોટલ સ્પાઇનલ એનેસ્થેસિયા સબએરેક્નોઇડ સ્પેસમાં થઈ જાય, અનરિસ્પોન્સિવ થઈ જશે, ડાયફ્રામ પાલ્સી થઈ જશે, એનેજમેન્ટ ઇન્ટ્યુબેશન કરવું પડશે. ઓકે, ઇન્ટ્યુબેશન. તો શું ઇપિડ્યુરલ આપી તો સબએરેક્નોઇડ સ્પેસમાં ટોટલ સ્પાઇનલ એનેસ્થેસિયા થઈ જશે, ડાયફ્રામ પાલ્સી થઈ જશે, ઇન્ટ્યુબેશન કરવું પડશે. તો આ શું છે? હવે એ સ્ટેબલ તો છે જ. ઓકે, અનકોન્શિયસ નથી થયું અને મતલબ કે સ્પાઇનલ એનેસ્થેસિયા વધી ગયું, હાઈ સ્પાઇનલ એનેસ્થેસિયા. ઓકે, ટોટલ હોત તો અનરિસ્પોન્સિવ થઈ જાય, લોકલ હોત તો સીઝર થઈ જાય. તો કે લિગ્નોકેન અને અરિથમિયા હોય તો બુપીવા કેન. હમણાં જ કીધું સીઝર, લિગ્નોકેન. એલર્જી ક્રિએશન ટુ લોકલ એનેસ્થેટિક, તો એમાં ડિફિકલ્ટી બ્રીથિંગ હોત, વીઝ પ્રેઝન્ટ હોત, એલર્જી ક્રિએશન હોત ને તો, અને સિવિયર હાઇપોટેન્શન હોત, અને રેડનેસ અને ઇડીમા ઓફ ધી ચેસ્ટ થઈ જાય અને અપર ચેસ્ટ. ઓકે, હવે આ શું છે?
કે આફ્ટર ઇન્જેક્ટિંગ બુપીવાકેન નાખ્યું અડે બુપીવાકેન તો પેશન્ટ એજિટેટ સીઝર આ તો કહી દીધું. ઓકે, પછી શું છે કે ઓપરેશન થિયેટરમાં રેડિયસનું ફ્રેક્ચર થઈ ગયું તો ફોલોઈંગ નર્વ બ્લોક ઇઝ એડમિશન વિચ ઓફ ધ એરિયા ઇઝ નોટ કવર્ડ બાય ધીસ નર્વ બ્લોક. ઓકે, તો રેડિયસનું ફ્રેક્ચર થઈ ગયું તો કયો નહીં કવર કરે? તો આમાં યાદ રાખવાનું કે જે લેટરલ આસ્પેક્ટ ઓફ ધ ફોરામ હશે, લેટરલ આસ્પેક્ટ ઓફ ધ ફોરામ ઇઝ સ્પેડ. ઓકે, યાદ રાખવું પડશે. બુપીવાકેનમાં રેડિયસમાં જે આપી લેટરલ આસ્પેક્ટ દેટ ઇઝ એક્સિલર ન હોય, મસ્ક્યુલોક્યુટેનિયસ ઇઝ નોટ બ્લોક્ડ. ઓકે, મસ્ક્યુલોક્યુટેનિયસ ઇઝ સ્પેડ થઈ જશે તો એ સપ્લાય કરે રેડિયલને, રેડિયલ વાળું એટલે લેટરલ આસ્પેક્ટ ઓફ ધ ફોરામ સ્પેડ થઈ જશે. મસ્ક્યુલોક્યુટેનિયસ ઇઝ નોટ બ્લોક્ડ એટલે. પછી પાછું બુપીવાકેન આપ્યું 0.5. ઓકે, એપિડ્યુરલ કે શોર્ટનેસ ઓફ બ્રેથ, બાયલેટર આર્મ વીકનેસ, હાર્ટ રેટ ઘટ્યું, બીપી ઘટ્યું, હાર્ટ રેટ ઘટી, તો કોઝ શું છે આનો? ઓકે, તો એક્સિડેન્ટલ ઇન્ટ્રાવેસ્ક્યુલર ઇન્જેક્શન ઓફ લોકલ એનેસ્થેટિક નહીં, લોકલ એન્ડ સિસ્ટમિક ટોપિક નો, હાઈ ઇપિડ્યુરલ બ્લોક. હમણાં જ કીધું તો હાઈ ઇપિડ્યુરલ બ્લોક હોય એટલે આવું થાય. ઓકે, એનાફિલેક્ટિક રિએક્શન નહીં, હાઈ ઇપિડ્યુરલ બ્લોક. આ સેમ કેસ જ છે પણ આમાં ઘટી હાઈ ઇપિડ્યુરલ બ્લોક. ઓકે, હવે પોસ્ટ-ડ્યુરલ પંક્ચર હેડેકવાળી વાત કરીએ તેમાં શું થાય? એમાં આપણે ટ્રીટમેન્ટ આપશું. એડિક્વેટ બેડ રેસ્ટ કર ભાઈ તું, આઈવી ફ્લુઇડ લે કેટલાય, કેફીન અને પીસીએમ લે ને એપિડ્યુરલ બ્લડ પેચ લે. પણ આ ફિમેલ જે આવી એને હિસ્ટ્રી ઓફ કાર્ડિયક અરિથમિયા હતું. ઓકે, કાર્ડિયક અરિથમિયા હિસ્ટ્રી છે તો આમાંથી બધુંમાંથી કયું નહીં આપી? ઓકે, એ કહેશે તો પીડીપીએચમાં કાર્ડિયક અરિથમિયા હોય તો કેફીન નહીં આપી. ઓકે, કેફીન નહીં આવી એ અરિથમિયાને આપણે એગ્રેવેટ કરે એટલે નહીં આપીએ. બાકી એપિડ્યુરલ ઓરલ ફ્લુઇડ પીસીએમ આપી દઈશું. ઓકે, આ થઈ ગયું. તો સીધું ફાર્મેકોલોજી, સીધી